બીજો એવો આ આંકડાનો ચોરસ, અને એમાં 1 થી ને કેટલા આંકડા 80 આંકડા વપરાયેલા છે. તો આવા જાતના ચોરસો બનાવવામાં ગણિત શાસ્ત્રીઓ છે ને વર્ષો પસાર કરી નાખે. આ બહુ ફેમસ છે. એલ શેપ, પછી આ જાદુઈ ત્રિકોણ છે, એવી રીતે. તો એ પણ એક પ્રકાર હોય છે, અને એને બનાવવાની રીત. એક પ્રતિમા એટલે હું તમારા મનમાં પહેલો કયો ઓલો વિચાર આવે છે, એકાદ પ્રયોગ કરી લઈએ પછી પૂરું કરીએ. એટલે આમાં પહેલાં આપણે લઈએ દ્રશ્ય અને શ્રાવ્ય બે. મસ્ત આ ઇન્ટરેસ્ટિંગ પ્રયોગ છે. એની ઉપર આપણે દ્રશ્ય શ્રાવ્ય ગમે તે તમને પહેલાં એની ઉપરના વિચારો આવે ને એ તમારે નોંધવાના. હું શબ્દ બોલું ને કુલ તમારે, હું એમ બોલું ધ્વનિ તો તરત એલાર્મ કહો ને, એવી રીતે. તો તમારે 1 મિનિટ, હા, ઓડિયો વિડીયો ગમે તે દ્રશ્ય થાય અથવા તો ઓડિયો એને લગતા છે. તો એવા 5-6 શબ્દોનો આપણે પ્રયોગ અડધી મિનિટનો જ કરીએ. ચાલો, આમ તો લાંબો જ થોડો. હા, તો કેટલા કોણ લખી શકે છે જોઈએ. દ્રશ્ય શ્રાવ્ય પ્રતિમા અને વ્યક્તિગત જ પ્રયોગ છે, એટલે કંઈ વાંધો નહીં. તો પહેલું તો આપણે કહ્યું જ તે શરૂ કરો. ચાલો, અડધી મિનિટ જ આપજો. ધ્વનિ.